तो गीर सोमनाथ ना कोडीनार ना कांठा विस्तारों में भारे वरसाद मालश्रम काज बावा ना पीड़वा जंत्राखड़ी सहित ना गामों में दे धनाधन कांठा विस्तार में एक कलाक में 2 इंच वरसाद वरस्यो छे तो कोडीनार शहर में छूटा छवाया झापटा पड़िया गामडानी गलियों में पाणी वहता थया मोड़ी रात्रे पण दरिया किनारा गामों में धोधमार वरसाद पड़ो हतो। डांगमां 2 दिवसथी वरसादी माहोल छे। जिल्लामां सार्वत्रिक वरसाद सापुतारामां गाढ़ धुम्मस सापुतारामां वरसाद अने गाढ़ धुम्मसना कारणे आहलादक वातावरण बन्युं छे। गिरिमथक तेमज घाट विस्तारमां झीरो विजिबिलिटीने कारणे वाहन चालकोने मुश्केलीनो सामनो करवो पड़ी रह्यो छे। तो भारे वरसाद बाद सूरत शहर पाणी पाणी लिंबायत विस्तार में भराया छे वरसादी पाणी डेप्यूटी मेयर ना घर पासे ज पाणी भराया छे। शहर में ठेर ठेर पाणी भराया छे तो मनपानी टीम हरकत में आवी छे। डेप्यूटी मेयर सहित अधिकारीओ पण पहोंच्या। हाल में पाणी निकालनी कवायत शुरू कराई छे। वरसादी पाणी भराता मनपानी प्री मॉन्सून कामगीरीनी पोल खुली छे। तो सूरत में धोधमार वरसाद भेस्तान में भराया था पानी बाटली बॉय नजीक पानी भराता भारे हालाकी पड़ी रही छे। सर्विस रोड पर पानी में गरकाव थया हता। रोड पर पानी वाहन चालकों ने भारे मुश्किली पड़ी। शहर में धोधमार वरसाद थी घना विस्तार में पानी भरावानी स्थिति सर्जाई। मनपानी प्री मॉन्सूनी कामगीरीनी पोल खुल्ली पड़ी छे। तो सूरत में धोधमार वरसाद रस्ताओ पानी में गरकाव थया हता। उधना नवसारी रोड पर फरी वड़िया पानी। रोड पर पानी वाहन चालकों मुश्किली में मुकाया हता तो मेघराजा की सवारी थी धुआंधार बेटिंग जोवा मळी रही छे। ठेर ठेर पानी भराया छे। रोड पर पानी वाहन चालकों ने लेवो पड़ियो बीआरटीएस रूट नो सहारो। हाल में वरसादे विराम लेता पानी ओसरवानुं शुरू थयुं छे। मुख्य मार्ग पर पानी भराता केटलाक वाहनों पण बंद पड़ी जता वाहन चालकों ने रीतसर मुश्किली थई रही छे। नीचाणवाळा विस्तारों प्रभावित थया हता। तो सरदार सरोवर नर्मदा डेमनी सपाटी में वधारो थयो छे। नर्मदा डेमनी सपाटी 137.96 मीटरे पहोंची। नर्मदा डेमना 15 गेट फरी खोलाया छे। उपरवासमांथी फरी छोड़ायुं छे पाणी। उपरवासमांथी 1,60,025 क्यूसेक पाणीनी आवक नोंधाई छे। नर्मदा नदीमां कुल 2,43,000 क्यूसेक पाणीनी जावक छे। तो आरबीपीएच सीएचपीएचना पावर हाउस चालू छे। तो गुजरातमांथी चोमासु विदाई लेशे पण मेघराजा विराम नहीं ले। हवे गुजरातीओ बे वावाझोड़ा माटे तैयार रहेजो। गुजरात में मेघराजाए धमाकेदार बैटिंग कर्या बाद विदायनी घड़ीओ गणाई रही छे। चोमासु गुजरात माथी सत्तावार रीते विदाय लेशे। चोमासानी विदाय ने लईने हवामान निष्णातोए केटलाक संकेत आप्या छे, परंतु खेडूतो माटे चिंतानी वात ए छे कि गुजरात माथी भले चोमासु विदाय ले, मेघराजा विराम नहीं ले, केम के राज्य पर एक बे नहीं बे बे वावाझोड़ानो खतरो मंडराई रह्यो छे। हवामान निष्णात अंबालाल पटेलना अनुमान मुजब चोमासाना विदायनी प्रक्रिया 25 सप्टेम्बर पछी शुरू थशे। जो के चोमासु विदाय लेवा छता पण छुटकारो साथी तो नहीं ज मळे। राज्यमां वरसाद वरसी शके छे, केम के अरब सागर में 28मी तारीखे सिस्टम सक्रिय थशे, जेना कारणे 26-29 तारीख सुधी 2 दिवस सुधी वरसादी माहौल राज्यमां रहेशे। दक्षिण गुजरातना केटलाक भागो अने सौराष्ट्रना दरियाई विस्तारमां आ समयमां वरसाद पड़े तेवी शक्यता छे। बीजी तरफ गरमीनो जोर वधशे। ऑक्टोबरमां लोकोने वावाझोड़ा માટે તૈયાર રહેવું પડશે। અંબાલાલનું માનીએ તો હવે વાવાઝોડું આવશે। બંગાળના ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે। 30 સપ્ટેમ્બરથી ચક્રવાત સક્રિય થશે। ડિસેમ્બર સુધી ચાલુ રહેશે ચક્રવાત। 2-14 ઓક્ટોબરમાં મોટું ચક્રવાત આવશે। આ ચક્રવાત ગુજરાત માટે ભારે વરસાદ લાવશે। तो जामनगर में रखड़ता ढोर नो आतंक जोवा मळ्यो छे। रखड़ता ढोर नी अड़फेटे एक नुं मौत निपज्युं छे। एक व्यक्ति घायल छे। बाइक पर जता बे सगा भाईओ ने मारी हती टक्कर। 2 दिवस पहला कारखाना थी परत फरी रहेला बे भाईओ ने टक्कर मारी। महेश सोलंकी नामना युवक नुं मौत निपज्युं छे। प्रकाश नामनो भाई सारवार हेठळ छे। तो खीजड़ियाथी ठेबा बायपास पासे आ समग्र बनाव बन्यो छे। तो एक भाईनुं मौत थयुं छे ज्यारे बीजानी सारवार चाली रही छे।
तो राजकोटनी एमजे कुंडलिया महिला कॉलेजना प्राध्यापक डॉक्टर ज्योतिन्द्र जानीए विद्यार्थीनी साथे करेला अणछाजता वर्तनने लईने सौराष्ट्र युनिवर्सिटीए 7 दिवसमां कार्यवाही करवानो आदेश आप्यो, जे अंतर्गत तपास कमिटीए प्रोफेसर सामे पगला लेवानुं नक्की कर्युं, जेने कारणे एनएसयूआईए कुंडलिया कॉलेज खाते उग्र सूत्रोच्चार पण कर्या। समग्र मामले एमजे कुंडलिया महिला कॉलेजना संचालकोने ट्रस्टीओनी बैठक पण मळी, जेमां प्रोफेसर जानीने सस्पेन्ड करवानुं नक्की करवामां आव्युं। सत्तावार रीते क्यारे सस्पेन्ड कराशे तेने लईने सवाल छे। आज सदगुरु ट्रस्टी मंडल ने बैठक छे, एमां निर्णय लेवानो छे के प्रोफेसर जानी ऊपर शुं कार्यवाही करवी। ताजेतरमां जे घटना सामे आवी छे तेमां एक विद्यार्थीनी साथे अभद्र मांगणी करी छे प्रोफेसर जानी द्वारा। राजकोट एनएसयूआईनी एक ज मांग छे કે પ્રોફેસર જાનીને તાત્કાલિકપણે ફરજમાંથી મુક્ત કરવામાં આવે, અને જો ફરજમાંથી મુક્ત કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રાજકોટ એનએસયુ ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે। તો દાહોદમાં પાથરણાવાડાએ કર્યો છે હોબાળો, પાલિકાએ દબાણ દૂર કરતા વેપારીઓનો વિરોધ। બીજી તરફ ધંધો રોજગાર કરવા બાબતે પાલિકા ચોકમાં વિરોધ પણ કરવામાં આવ્યો, રોડની સાઇડમાં પટ્ટા બનાવી આપવાની રજૂઆત કરવામાં આવી છે। આ નગરપાલિકામાં આવેલા છે, આટલા બધા નગરપાલિકાને સૂચના આપી છે કે અમને રોડની સાઈડમાં પટ્ટા દોરી આપીને અમને ધંધો કરવાની સગવડ આપે, અને પોલીસવાળા બહુ હેરાન કરે છે અમને વારંવાર। હવે આજે 4 દિવસથી અમે બધા પરેશાન છે, એ માટે અમારી આટલી સૂચના છે તો તમે આનો કોઈ ઉકેલ લાવો। તો હવે વાત ભાદરવી પૂનમના મેળાની। તો અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાનો આજે ત્રીજો દિવસ છે। 2 દિવસમાં 7.43 લાખ શ્રદ્ધાળુઓ અંબાજી પહોંચ્યા છે, 2 દિવસમાં 4.68 લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે। મંદિર ટ્રસ્ટના વિવિધ પ્રસાદ કેન્દ્રો પર 2.16 લાખ પ્રસાદના પેકેટ્સનું વેચાણ કરાયું છે। માત્ર ચીકીના પ્રસાદનું 9,000નું વેચાણ થયું છે। તો અંબાજી મંદિર ગઈકાલે દાન ભેટની આવક ₹19,10,000 થઈ। બીજા દિવસે શિખરે 332 ધજાઓ ચડી। અંબાજી શહેરમાં ઓનલાઈન પ્રસાદના વેચાણ માટે 6 વેન્ડિંગ મશીન પણ મુકાયા છે। તો અંબાજીમાં ભાદરવી પૂનમ નિમિત્તે યોજાતા મેળામાં લાખો ભક્તો ઉમટી રહ્યા છે, ત્યારે ભાદરવી પૂનમના દર્શન માટે પદયાત્રીઓ પણ પહોંચતા હોય છે, તેથી અનેક ભક્તો દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખાણીપીણીની વસ્તુઓ આપવામાં આવી છે। ખેરાલુ સતલાસણા રોડ પર એક ગ્રુપ દ્વારા ખીચુનો સેવા કેમ્પ યોજવામાં આવ્યો। હાલમાં મોટા પ્રમાણમાં ભક્તો સેવા કેમ્પનો લાભ લઈ રહ્યા છે। એક જગ્યાએ સ્થાયી કેમ્પ કરીએ, અને એ કેમ્પ સ્થાયી કરવામાં શું વસ્તુ પ્રસાદી તરીકે ભક્તોને આપીએ, તો એના માટે ખૂબ ગહન ચર્ચા બાદ અમે ખીચું અમે પસંદ કર્યું। ખીચું પસંદ કરવાનું કારણ એટલું જ છે કે જે કોઈ ભક્તોને ચાલવામાં કોઈ પણ જાતની તકલીફ કરતું નથી, પાચનથી લઈ અને દરેક બાબતે ગરમ ગરમ વસ્તુ હોય, ખાવાની મજા આવે, અને દરેક ભાઈઓ અને બહેનોને ગમતી વસ્તુ છે, બાળકો હોય તો બાળકોને પણ ગમતી વસ્તુ છે। મા અંબાના શરણે લાખો ભક્તો પધારી રહ્યા છે, પગપાળા સંઘથી અંબાજીના રસ્તાઓ ઉભરાયા છે। રસ્તાઓથી લઈને મંદિર સુધી બોલ માડી અંબે જય જય અંબેના ગુંજી રહ્યા છે નાદ। બોલ મારી અંબે જય જય અંબે, લાખો ભક્તો માં અંબાના શરણે પહોંચી રહ્યા છે। ભાદરવી પૂનમના પહેલા અને બીજા દિવસે લાખો ભક્તોએ માતાજીના શરણે શ્રેષ્ઠ ઝુકાવ્યું। ભક્તોએ માતાજીના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરી। માતાજીના દર્શનનો લહાવો લેવા અસંખ્ય ભક્તો બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે પહોંચી રહ્યા છે। માત્ર ગુજરાતમાંથી જ નહીં, અંબાજીમાં ભાદરવી પૂનમના મેળાને લઈને દેશના અન્ય રાજ્યોમાંથી પણ શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે અને માતાજીના આશીર્વાદ લઈ ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે। અમારું 29 વર્ષથી અમે આવી રહ્યા છીએ, અમારું આ 30મું વર્ષ છે। અમે 160 થી 170 પદયાત્રીઓ આવી રહ્યા છીએ, તેમાં ભાઈઓ બહેનો વડીલો સાથે આવી રહ્યા છે। અમે 7 દિવસે અંબાજી પહોંચીએ છીએ।
અંબાજીના ભાદરવી પૂનમના મેળાની આગવી ઓળખ આવા જ પગપાળા સંઘ છે, જે વર્ષોથી માં અંબાના દરબારમાં આવે છે, જેથી જ દર વખતની જેમ આ વખતે પણ લોકોને રહેવા, જમવા અને વિશ્રામ એમ તમામ પ્રકારની સવલતો સચવાય તે પ્રકારે આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સંસ્થાઓ અને સેવા કેન્દ્રો દ્વારા યાત્રાળુઓને વિસામો ખાવાની સુવિધા, ચા નાસ્તો અને જમવા માટેની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. તો અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર પણ લોકોની સેવા માટે ખડે પગે છે. પ્રથમ દિવસે 2.75 લાખ જેટલા શ્રદ્ધાળુઓ જે છે અંબાજી મંદિરમાં દર્શનનો લાભ લીધો છે અને હજી છે અવિરતપણે રસ્તાઓ છે બોલ મારી અંબે જય જય અંબેના નાથી ગુંજી રહ્યા છે. એટલું જ નહીં, મેળાને લઈને સમગ્ર મંદિર પરિસર અને અંબાજી ગામને અદભુત લાઇટોથી શણગારાયું છે. રંગબેરંગી લાઇટિંગથી અંબાજી પરિસર અને અંબાજીના રસ્તાઓ તો એવા લાગી રહ્યા છે જાણે આ જ સ્વર્ગનો દ્વાર હોય. આ ઉપરાંત રસ્તામાં ઠેર ઠેર પ્રસાદી, ચુંદડી, શ્રીફળ, કંકુ, પુષ્પ વગેરેની દુકાનો મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. રસ્તામાં કોઈ તકલીફ પડતી નથી. વિસામાં આ વખતે બધી સારી સગવડ હોય છે. બધા માઈ ભક્તો સરસ રીતે સહકાર આપે છે. ચા નાસ્તો જમવાનું બધું સરસ રીતે મળે છે. આ વખતે મેળામાં ઘણી નવી પહેલ કરવામાં આવી છે. આસ્થા અને મેળાનું આકર્ષણ જળવાઈ રહે તેવા નવા અભિગમને ધ્યાનમાં રાખીને યાત્રિકો અને માઈ ભક્તો મેળામાં એક સ્થળેથી અંબાજી મંદિર, ગબ્બર, 51 શક્તિપીઠ સહિતના મંદિરોના દર્શન કરી શકે તે માટે વર્ચ્યુઅલ રિયાલિટી કેન્દ્રની સુવિધા ઉભી કરાઈ છે. એ રથને તૈયાર કરીને આજે જિલ્લા વહીવટી તંત્રના બધા જ સદસ્યો, ડીડીઓ શ્રી, એસપી શ્રી, હું પોતે, અમે બધા લોકોએ આ મેળાની શરૂઆત કરી છે અને આશા કરીએ છીએ કે આ શુભ શરૂઆતથી મેળા સારી રીતે સંપન્ન થશે. મેળાનું ઉદઘાટન આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન અને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરણવાલના હસ્તે કરવામાં આવ્યું. કલેક્ટરે જાતે જ માતાજીનો રથ ખેંચી મેળાનો શુભારંભ કરાવ્યો. આ ઉપરાંત ટેકનોલોજીનો અનુભવ માણી અંબાજી આવતા માઈ ભક્તોને આ સુવિધાનો લાભ લેવા અપીલ કરી હતી. ભાતીગળ મેળામાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને લોકોને તમામ સુવિધાઓ સાથે મનોરંજન અને આકર્ષણ આપવા વોટ્સએપ, ચેટબોટ, ક્યુઆર કોડ, ગૂગલ મેપ્સ જેવી આજના યુગની અનિવાર્ય ટેકનોલોજીની સાથે વર્ચ્યુઅલ રિયાલિટીનો અદ્ભુત અનુભવ મળે તેવો નવતર પ્રયાસ પણ કરવામાં આવ્યો છે. યાત્રિકો સમગ્ર મેળાના માહોલનો વર્ચ્યુઅલ અનુભવ એક જ સ્થળે બેસીને માણી શકે છે. વાસ્તવિક મેળો અને તેની વર્ચ્યુઅલ અનુભૂતિના અદ્ભુત સમન્વયથી અંબાજી મેળાનું આકર્ષણ વધ્યું છે. ક્યુઆર કોડ સર્ચ કરી ઓનલાઈન પેમેન્ટ કરો એટલે તરત જ માં અંબાના પ્રસાદનું પેકેટ મળી જશે. આ અદ્ભુત વેન્ડિંગ મશીન હાલ ભાદરવી પૂનમના મેળામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે, જેમાં તમે જોઈ શકો છો કે જેવા કોઈ ભક્ત ક્યુઆર કોડ સર્ચ કરે એટલે તરત જ આ રીતે એક બોક્સ અલગ થાય છે અને આ ડ્રોવર નીચે પહોંચે છે. બાદમાં જેમ એટીએમમાંથી રૂપિયા કાઢીએ એમ ડ્રોવરમાંથી પ્રસાદનું બોક્સ બહાર કાઢીને સાથે લઈ જઈ શકાય છે. મતલબ કે અંબાજીના મેળામાં ગયા હોવ તો હવે પ્રસાદ માટે કતારમાં ઉભા રહેવાની જરૂર નથી. છૂટા રૂપિયા ન હોય તો પણ આ રીતે ઓનલાઈન પેમેન્ટ કરીને પ્રસાદ મેળવી શકાશે. અંબાજી અને ગબ્બરમાં આ પ્રકારના 6 વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યા છે. ભાદરવી પૂનમના મેળાના પ્રથમ દિવસે જ 1000થી વધુ ભક્તોએ આ વેન્ડિંગ મશીનનો લાભ લીધો હતો. ખાસ કરીને વાત કરીએ તો આ વખતે મેળામાં જે છે મેળામાં ડિજિટલ મશીન મૂકવામાં આવ્યું છે કે જે મશીન છે એ મેળાથી લોકોને રાહત મળે અને ડાયરેક્ટ સ્કેન કરી અને ઓનલાઈન પેમેન્ટ કરી અને આનું પ્રસાદ વિતરણ થઈ શકે તેવી વ્યવસ્થા અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. જે રીતે આપ જોઈ રહ્યા છો કે જે યાત્રિકો છે એ યાત્રિકો પોતે મોબાઈલમાંથી સ્કેન કરે છે અને સ્કેન કર્યા બાદ પ્રસાદ લે છે. એ જ રીતે હમણાં જે શ્રદ્ધાળુએ મંદિરમાંથી પ્રસાદ મેળવ્યો છે તેને પૂછવા માગીશ, આપે હમણાં જે ડિજિટલાઇઝ મશીનથી પ્રસાદ મેળવ્યો છે એનાથી તમને શું ફાયદો શું લાગે? એનાથી અમને એ ફાયદો થાય છે, એક તો અમારી જોડે કેશ ના હોય તો ડિજિટલના અંદર છે ને અમે ભીડભાડમાં લીધા વગર ડાયરેક્ટ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરીને લઈ શકીએ વસ્તુ. અને મંદિરના અંદર શું ભીડના અંદર કોઈને ઊભું ઓછું રહેવું પડે ડિજિટલ ટ્રાન્ઝેક્શનના કારણે. આમ હાલ તો અંબાજીમાં મેળાનો રંગ જામ્યો છે. હજી છેલ્લા દિવસે મેળામાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળશે. સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.